हाय फ्रेंड्स, आज આપણે બનાવશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। તો ચલો ફટાફટ રેસીપી જોઈએ। દૂધ પૌવા બનાવવા માટે આપણે સૌથી પહેલા આ પૌવાને ચાળી લઈએ। અત્યારે મેં અડધો કપ પૌવા લીધા છે, અડધો લીટર દૂધ છે તો અડધો કપ પૌવા છે। અને આ દૂધ પૌવા બનાવવા માટે આપણે જાડા પૌવા લઈશું કે જે બટેટા પૌવા બનાવવા માટેના હોય છે, નાયલોન પૌવા નહીં લેવાના ફ્રેન્ડ્સ। હવે આપણે આને ચાળી લઈએ કે જેથી જે પણ કચરો હોય તે નીકળી જાય। આ એક નોનસ્ટિક પેન લીધું છે ફ્રેન્ડ્સ, તેની અંદર હું આ ઘી નાખું છું 1 ચમચી જેટલું, જેમાં આપણે પહેલાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કરી લઈએ। આ બદામ છે, મેં એને મોટી મોટી સ્લાઇસ રાખી છે, તમે કતરણ પણ કરી શકો છો અને ભૂકો પણ કરી શકો છો ફ્રેન્ડ્સ। આ પિસ્તા છે, આ કાજુ છે। આ નટ્સ આપણે ઘીમાં શેકીશું તેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને દૂધ પૌવામાં એનો ક્રંચ પણ સરસ લાગશે। તમે આમાં તમને દ્રાક્ષ ભાવતી હોય તો નાખી શકો છો, સૂકી દ્રાક્ષ નાખી શકો છો, પણ દૂધ સાથે ઘણા લોકો દ્રાક્ષ નથી ખાતા હોતા તેથી મેં સ્કીપ કરી છે। હવે આપણા નટ્સ રોસ્ટ થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈએ છીએ। આપણે જનરલી દૂધ પૌવામાં પૌવા પલાળીને નાખીએ છીએ, પણ અત્યારે હું અલગ રીતથી કરું છું। આને હું અત્યારે આ ઘીવાળું પેન છે અને એમાં થોડું ઘી છે એમાં રોસ્ટ કરું છું। આવું કરવાનું કારણ ફ્રેન્ડ્સ એ છે કે તમને જ્યારે દૂધ પૌવા માટે આપણે પૌવા પલાળીએ છીએ અને પાણીવાળા થાય છે તો તે થોડા ફીકા થઈ જાય છે, કારણ કે પૌવા પાણી શોષી લે છે, પછી દૂધમાં તે એટલા મર્જ થાય છે પરંતુ એનો ટેસ્ટ થોડો ફીકો લાગે છે। આવી રીતે આપણે રોસ્ટ કરી અને નાખીશું તો પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। એટલા માટે અત્યારે આપણે પૌવાને ધોઈને પલાળીને નથી નાખતા, પરંતુ રોસ્ટ કરીને નાખીએ છીએ। આને આપણે માત્ર 2 મિનિટ માટે જ રોસ્ટ થવા દઈશું। અને આવી રીતે રોસ્ટ કરેલા પૌવા જ્યારે દૂધમાં આપણે ઉમેરશું ને ત્યારે પણ તે ચીપકી નહીં જાય દૂધને અને એકદમ ભેગા ભેગા નહીં થઈ જાય, વ્યવસ્થિત રીતે સરસ છૂટા રહેશે। એટલા માટે આપણે આ પ્રોસીજર કરીએ છીએ। હવે આપણા પૌવા રોસ્ટ થઈ ગયા છે તો હવે હું એની અંદર દૂધ ઉમેરું છું। તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, અત્યારે મેં આ ગાયનું દૂધ લીધું છે, તમે ફૂલ ફેટવાળું કોઈ પણ દૂધ નાખી શકો છો। ફૂલ ફેટવાળું દૂધ હશે તો દૂધ પૌવા એકદમ ક્રીમી ટેક્સચરના બનશે। અને જો તમે કોઈ બીજું દૂધ વાપરો છો તો મલાઈ કાઢ્યા વગરનું દૂધ લેવાનું કે જેથી ક્રીમી ટેક્સચર મળે। હવે આપણા દૂધ પૌવાને ઉકળવા દઈએ, જ્યાં સુધી આપણા પૌવા નરમ ના થઈ જાય અને દૂધ આપણું ઘટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળીશું। ફ્રેન્ડ્સ, આપણે શરદ પૂનમના દિવસે દૂધ પૌવા ખાવાનું કેમ મહત્ત્વ રાખીએ છીએ? કેમ કે તેનું એક સાયન્ટિફિક રીઝન એવું છે કે શરદ પૂનમના દિવસે આખા વર્ષમાં જે ચંદ્ર હોય છે તેના કરતાં મોટો ચંદ્ર હોય છે અને તે 16 કળાએ ખીલેલો હોય છે, તેથી તે ચંદ્રના કિરણ જ્યારે આપણા દૂધ પૌવા પર પડે છે ત્યારે આપણા દૂધ પૌવામાં હિલિંગ પ્રોપર્ટીઝ ખૂબ વધે છે, એટલે કે તે આપણા શરીરને નિરોગી રાખે છે। એટલા માટે આપણે અગાસી પર બેસી અને ચંદ્રની શીતળ છાયામાં દૂધ પૌવા ખાઈએ છીએ। ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આપણા પૌવા આવી રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને આવી રીતે હાથેથી એકદમ સરસ રીતે તૂટી પણ જાય છે। તો હવે આપણે તેમાં ખાંડ ઉમેરીએ છીએ। આ ફ્રેન્ડ્સ ખાંડ ઉમેરું છું। આમાં સાઈડમાં જે પણ મલાઈ થાય તે આપણે આવી રીતે નીકાળતા જશું અને દૂધમાં ઉમેરતા જશું, જેથી એકદમ મલાઈદાર દૂધ પૌવા તૈયાર થાય। ફ્રેન્ડ્સ, આમાં તમે કોઈ પણ ફ્લેવર પણ કરી શકશો, જેમ કે રોઝ એસન્સ નાખો, ગુલકંદ નાખો, કેવડા એસન્સ નાખી શકશો, તમે આમાં ચોકલેટની ફ્લેવર પણ બચ્ચાઓને કરીને આપી શકશો, તમે કોઈ પણ વેરાયટી આમાં બનાવી શકશો। હવે આ એલાયચી પાવડર ઉમેરું છું, તમને ભાવતો હોય તો તમારે ઉમેરવાનો। તમે આ જગ્યાએ કેસર પણ દૂધમાં ઓગાળીને નાખી શકો છો। ફ્રેન્ડ્સ, શરદ પૂનમનું જેટલું સાયન્ટિફિક મહત્ત્વ છે તેટલું જ મહત્ત્વ ધાર્મિક પણ છે। શરદ પૂનમના દિવસે જ લક્ષ્મી માની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાંથી થઈ હતી, તો આપણા માટે તે પણ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે, તેથી પણ આપણે શરદ પૂનમ મનાવવી જ જોઈએ। હવે તેની અંદર હું આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરું છું। ફ્રેન્ડ્સ, ગળાશ તમે તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો છો। તમે જોઈ શકો છો કેટલા સરસ ટેક્સચરવાળા અને ક્રીમી લાગી રહ્યા છે આપણા દૂધ પૌવા। અને ફ્રેન્ડ્સ, આ ઠરશે પછી પાછા થોડા થીક થશે, તો આપણે એને થોડા પતલા જ અત્યારે રાખીશું। તમે આમાં મિલ્ક પાવડર પણ દૂધમાં ઓગાળીને નાખી શકો છો કે જેથી ફટાફટ તમારા દૂધ પૌવા ઘટ થઈ જશે અને એનો સ્વાદ પણ સારો લાગશે। તો ફ્રેન્ડ્સ, હવે આપણા દૂધ પૌવા બનીને રેડી છે। હજી આ ઠંડા થશે પછી થીક થશે એટલે આપણે ગેસ બંધ કરીએ છીએ।